મહારાજા સાલિદિત્યનો જય હો. બોલો દીવાનજી, શું કહેવાનું છે? મહારાજા, ખેડૂતો કે માલધારી દુકાળનો હિસાબ, રાજનો કર કોઈ ભરતા નથી. વધારે ધાક ધમકી દઈએ છીએ તો કહે છે વલભીપુર પરગણું મૂકી દઈશું. આમ જો ચાલશે તો રાજની તિજોરી ખાલી થઈ જશે. તળિયા ઝાટક તિજોરી થાય તો રાજાની આબરૂ પર દાગ લાગે. દીવાનજી, બાપુ જો હુકમ કરે તો હું કર વસૂલ કરીશ. પછી વલભીપુર પરગણું છોડી કોણ જાય છે એ હું જોઈ લઈશ. સેનાપતિજી, આપણી રાજગાદીની પરંપરા મુજબ જોર જુલમ કોઈ પર ના કરવો, અને જો પ્રજામાંથી કોઈ આવી ફરિયાદ કરશે તો તમારે દેશ વટે જવું પડશે. મહારાણીજી,